नमस्कार दर्शक मित्रों, स्वागत है आपनो अमारा विशेष कार्यक्रम तमारो अवाज में। हूँ छु आनंद बारोट और आप मारी साथे जोई रहा छो केटीवी न्यूज गुजराती। दर्शक मित्रों, जे रीते अमे रोजे 8-9 नी वच्चे एक डिबेट ना स्वरूप में एक चर्चा लईने आपनी समक्ष उपस्थित थईए छे, त्यारे प्रयत्न करीए छे समाजनी, राजकारणनी अने घणी बधी वातो आपनी समक्ष लईने आवी। आजनो जे मारो मुद्दो छे ए मुद्दो क्यांक ने क्यांक કોઈને સ્પર્શેલો મુદ્દો હોય છે, કારણ કે એનું કારણ કહું છું કે સમાજ જે રીતે અત્યારે આગળ આવી રહ્યો છે, સમાજમાં જે રીતે નવી નવી પ્રથાઓ આવી રહી છે અને સમાજ જે રીતે વેસ્ટર્ન કલ્ચરની અંદર ઉમેરાતો ગયો છે, એવી રીતે લોકો પણ પ્રભાવિત થતા આવ્યા છે। આજનો યુવાન એક સ્વપ્ન જોવે છે, એ સ્વપ્ન એવું હોય છે કે મારે ફોરેન જઈ અને સેટલ થવું છે। આજની યુવતી એક સ્વપ્ન જોવે છે કે મારે ફોરેન જઈ અને સેટલ થવું છે। યુવાનો માટેના દરવાજા ભણવા માટે અને યુવતીઓ માટે ખુલ્લા જ હોય છે, પણ બીજો એક દરવાજો અહીંયા આગળ હોય છે જેની ચર્ચા કેટીવી ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી આજે હું આપની સમક્ષ કરવાનો પ્રયત્ન કરી રહ્યો છું। દર્શક મિત્રો, આપ જાણો છો એ રીતે કે જ્યારે યુવક અને યુવતી લગ્ન ગ્રંથિથી જોડાય છે, એટલે કે પતિ પત્નીના સંબંધમાં જોડાય છે, ત્યારે એકબીજાના બની જતા હોય છે। પણ જ્યારે આજે મારે વાત કરવી છે કે વિદેશી યુવાનો કે યુવતીઓની એક પ્રભાવમાં આવીને વિદેશના સ્વપ્ન જોઈ અને વિદેશમાં સેટલ થવાની એક દ્રષ્ટિ લઈને જ્યારે યુવક કે યુવતી કોઈ NRI યુવક કે યુવતી સાથે લગ્ન કરે છે, ત્યારે ઘણી બધી વાર, ચોક્કસ કહું છું, ઘણી બધી વાર પસ્તાવાનો વારો આવે છે। 2 દિવસ અને 3 દિવસે મીડિયાની અંદર, સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝની અંદર આપણે સમાચારો વાંચતા હોઈએ છે કે વિદેશી યુવાન કે યુવતી સાથે જેને લગ્ન કર્યા છે, એ યુવાન કે યુવતી ત્યાં આગળ જાય છે, પહેલાં અહીંયા અંજાઈ જાય છે અને ત્યાં આગળ જોવે છે ત્યારે ફુગ્ગો ફૂટી ગયેલો હોય છે। એટલે કે જે વાયદાઓ કર્યા હોય છે, જે વચનો આપેલા હોય છે, અને સાથે સાથે એમ પણ કહી શકાય છે કે જે ખોટા ભ્રમ બતાવ્યા હોય છે એ બધું ત્યાં આગળ ખુલ્લું પડી જતું હોય છે। જ્યારે વિદેશથી યુવક કે યુવતીઓ અહીંના ભારતીય યુવક કે યુવતીઓના સંપર્કમાં આવતા હોય છે, ત્યારે ઘણી બધી મોટી વાતો કરતા હોય છે, મોટી વાતોની સાથે સાથે એક દિવ્ય સ્વપ્ન પણ બતાવતા હોય છે। એવું કહેવામાં પણ આવે છે કે વિદેશ જઈ અને કોઈ મોટું એમ્પાયર સંભાળવું છે, કોઈ મોટેલ સંભાળવાની છે કે કોઈ હોટેલ ઉપર બેસવાનું છે, પણ એવું બનતું નથી। કેમ કે જ્યારે આવા વાયદાઓ ખોટા પડતા હોય છે ને, જ્યારે વચનો ખોટા પડતા હોય છે, ત્યારે અહીંયા જે દીવા સ્વપ્નો જોયા હોય છે ચૂર ચૂર થઈ જાય છે અને વિદેશમાં જઈ યુવક અને યુવતીઓને પસ્તાવાનો જ વારો આવે છે। આવો જ એક કિસ્સો સુરતમાં આવે છે। સુરતની યુવતી NRI સાથે લગ્ન કરીને કેનેડા ગઈ, અગાઉથી જ પરિણીત યુવકે નોકરાણી તરીકે ત્યાં ગોદી રાખી। આપ સમજી શકો છો કે અહીંયાથી એક સ્વપ્ન બતાવવામાં આવ્યા અને પછી કેવી રીતે આને ટાર્ગેટ કરવામાં આવી એ આપની સમક્ષ અહીંયા હું રજૂ કરવાનો પ્રયત્ન કરું છું। આજે 17 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે છે। આજે ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે એટલે કે ન્યાયનો દિવસ છે, અને આ ન્યાયના દિવસના સાથે સાથે અમે એક વિષય એવોને લઈને આવ્યા છે કે જેના દ્વારા જે અન્યાય થઈ રહ્યો છે એમાં થોડુંક આપણે કહી શકીએ, એમાં મૂલ્યાંકન થઈ શકે। આજે જે રીતે 17 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે નિમિત્તે જ્યારે આપણે કહી શકીએ છીએ કે એક ન્યાયની વાત કરવી છે, ત્યારે NRI મુરતિયાની પસંદગી કરવામાં કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું, સુપ્રીમ કોર્ટના વકીલ જે પ્રીતિબેન જોશી છે એમને પણ સારી માહિતી એક પત્રકાર પરિષદમાં આપેલી છે, અને આજે કહી શકાય કે જ્યારે ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે નિમિત્તે જ્યારે NRI લોકો, છોકરા કે છોકરીઓ જ્યારે આવે છે અને જ્યારે અહીંથી લગ્ન કરીને જાય છે, ત્યારે ચોક્કસ કહી શકાય કે આ વાતમાં જોવાનું જ રહ્યું। જે રીતે જોવા જઈએ છે એ રીતે કે સુપ્રીમ કોર્ટના વકીલ પ્રીતિબેન જોશી સાથે જ્યારે વાતચીત કરવામાં આવી, ત્યારે એક સુરતનો રિયલ કિસ્સો પણ સામે આવ્યો છે। વાસ્તવમાં માત્ર સુરતની જ નહીં પણ ગુજરાતની અનેક યુવતીઓને વિદેશ જવાની જે ગેલછામાં છેતરપિંડીનો ભોગ બની રહી છે, એનો આજે 17 જુલાઈના રોજ ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે છે આ નિમિત્તે આ તકે ગુજરાતની યુવતીઓને વિદેશમાં મુરતિયા કેવી રીતે છેતરી રહ્યા છે, યુવતીઓએ કઈ રીતે વાતોનું ધ્યાન રાખવું જોઈએ વગેરે સવાલો એનો જવાબ એમને આપ્યો હતો।
तो आज आ विषय ने लईने मारी साथे कही शकाय के मितेश भाई पंड्या जे कायदा निष्णात छे, स्मिताबेन पंड्या जे सामाजिक कार्यकर्ता छे अने गौतम राठौर जे सामाजिक कार्यकर्ता छे मारी साथे जोड़े गया छे। स्वागत छे आप त्रणेय महानुभावोनु केटीवी न्यूज गुजरातीना माध्यमथी आ डिबेटमां। मितेश भाई सौथी पहेलो प्रश्न आपने पूछीश के जे रीते आ बधुं चाली रह्युं छे, स्मिताबेन आपनी पासे आवुं छुं सौथी पहेला, કે જે રીતે આ બધું ચાલી રહ્યું છે વિદેશની અંદર યુવક કે યુવતીઓ જ્યારે અંજાઈ જાય છે અને વિદેશી યુવકો કે યુવતી સાથે પરણીને જાય છે, દિવાસોપનો અહીંયા આગળ બતાવવામાં આવે છે પણ ત્યાં જઈ અને વાસ્તવિકતા કંઈક અલગ જોવા મળે છે, શું કહેશો એના? ગૌતમભાઈ આપની પાસે આવવા માગું છું કે જ્યારે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે ત્યારે એક સામાજિક કાર્યકર્તા તરીકે તમે એને કેવી રીતે મૂલ્યાંકન કરી શકો છો? વિદેશના કોઈ એનઆરઆઈ યુવાન જે વિદેશ સ્થાયી થયા હોય, વિદેશમાં હોટેલ હોય, વિદેશમાં સારી એવી કમાણી કરતા હોય, ભારતમાં રૂપિયા મોકલતા હોય, ભારતમાં દુકાનો પ્રોપર્ટી મકાનો ખરીદતા હોય, એવા યુવાનને અમારી દીકરી આપીએ તો અમારી દીકરીનું સમાજમાં કઈક નામ ઊંચું થાય, એના થકી અમને ભવિષ્યમાં કઈ ફાયદો થાય, અને મા બાપ આવી બધી લાલચો રાખી અને દીકરી માટે એનારા યુવકની શોધ કરતા હોય છે, અને જ્યાં પેલી કહેવત છે ને લોભિયા હોય ત્યાં ધૂતારા ભૂખે ના મળે, એ રીતે કોઈ ના કોઈ એજન્ટો, કોઈ એવી એપ હોય છે સાદી.com કે એવી બધી ઘણી બધી એપ્સ ચાલતી હોય છે કે જેના થકી યુવક અને યુવતી એકબીજાના સંપર્કમાં આવતા હોય છે, અને એ માત્ર પ્રોફાઇલ એ જાતે જ બનાવેલી પ્રોફાઇલ હોય છે, એ કોઈ સમાજે બનાવેલી પ્રોફાઇલ નથી હોતી, કોઈ યુવક પોતાની પ્રોફાઇલમાં બધું જ મૂકી દેતો હોય છે કે મારે અમેરિકામાં આ પ્રોપર્ટી છે, અહીંયા આ છે, હું આટલું મોટું સ્ટ્રક્ચર મારું પોતાનું ઊભું કરેલું છે, અને છોકરીઓ ક્યાંક ને ક્યાંક આવી બધી પ્રોફાઇલ જોઈ અને અંજાઈ જતી હોય છે, અને પછી ક્યાંક ફેસબુક ના માધ્યમથી વાત થતા થતા મોબાઈલ નંબર એકબીજાને અપાઈ જાય, નંબર આવ્યો પછી વોટ્સઅપ પર વાત થતી જાય, ક્યાંક સમય મળી ગયો, મુલાકાત થઈ ગઈ, અને એમાં એમાં યુવાન ક્યાંક આવી છોકરીઓને ફોસલાઈ પટાવી અને લગ્ન સુધી વાત લઈ જતા હોય છે, પછી છોકરી બિચારી વાતમાં ક્યાંક અમેરિકા કે કેનેડા કે ઓસ્ટ્રેલિયા કે આવા બધા દેશમાં પહોંચી જાય ત્યારે સત્ય એને ખબર પડે છે કે હું તો જે મારીને આવી હતી એવું તો કઈ છે જ નહીં, એટલે દરેક મા બાપની પણ એક ફરજ બને છે કે આવી બધી લાલચ દીકરીના ભવિષ્ય માટે ઠીક છે દરેક મા બાપ રાખતા જ હોય, રાખવી પણ જોઈએ, કોઈ મા બાપ પોતાની દીકરીને દુઃખમાં તો મોકલવા તૈયાર હોય જ નહીં, એને સુખમાં જ મોકલવાની હોય, પણ એના માટે દરેક મા બાપની ફરજ બને છે કે જે દીકરા સાથે આપણી દીકરીનું આપણે જોઈ રહ્યા છીએ, લગ્નનું વિચારી રહ્યા છીએ, એનું બેકગ્રાઉન્ડ પણ જોવું, સમાજનું પણ જોવું, એ હકીકતમાં શું છે શું નથી, અને આ બધી તપાસ કર્યા વગર માત્ર ને માત્ર એનઆરઆઈ, અને અત્યારે ભારતીય સમાજમાં ઘણા ખરા સમાજોમાં એક એવી માનસિકતા ઉભી થઈ ગઈ છે કે બસ ભારતમાં કઈ લેવાનું જ નથી, આપણે વિદેશ સેટ થઈશું, વિદેશમાં સારું જીવન જીવી શકીશું, અને આવી બધી માનસિકતાઓના કારણે આવા પરિણામો સમાજને ભોગવવા પડતા હોય છે અને ઘણી દીકરીઓ આ રીતે ફસાઈ જતી હોય છે। જી સ્મિતાબેન આપની પાસે આવું છું, એક દીકરીનું સ્વપ્ન હોય છે કે હું વિદેશમાં જઈશ, વિદેશમાં સેટલ થઈ જઈશ, વિદેશમાં ખૂબ ધનિક વ્યક્તિ હશે, એના જોડે હું પત્ની તરીકે રહીશ અને મારું જીવન ખૂબ સારું સારી રીતે વ્યથિત થશે, પણ જ્યારે ત્યાં પહોંચવામાં આવે છે અને ત્યાં જોવામાં આવે છે ત્યારે સ્વપ્નો ક્યાંક ચૂરચૂર થઈ જતા હોય છે અને જે સાચી હકીકત સામે આવતી હોય છે, શું કહેશો એ યુવતીઓ વિશે? ખાસ જોવા જઈએ તો અત્યારનો જે કલ્ચર છે જી એ મોટે ભાગે સ્ટેટસ વાળો છે, તો મારું સ્ટેટસ આવું હોવું જોઈએ, મારું સમાજમાં સ્ટેટસ આવવું જોઈએ, આર્થિક સ્ટેટસમાં મારું સારું હોવું જોઈએ, અને અત્યારની જે યુવતીઓ કે યુવાનોમાં એક મોહ હોય છે ફોરેન જવાનો, ફોરેનમાં અભ્યાસ કરવાનો, ફોરેનમાંથી ડિગ્રી લાવીને સારી એવી જોબ કરવાની, સારી એવી વ્યક્તિ સાથે મેરેજ કરવાના, દરેકનું એક સ્વપ્ન હોય છે કે મારું ભવિષ્ય સારું અને ઉજ્જવળ હોય, ખાસ કરીને જોવા જઈએ તો જે યુવાનો પરદેશના મોહમાં પશ્ચિમના મોહમાં પોતે ભણવા જતા હોય છે ત્યાં ભણતા તો પણ હોય છે પણ સાથે સાથે જે કલ્ચર ભૂલી જતા હોય છે, ભારતની જે કોઈ પણ યુવતી હોય એ સારું સાસરું મેળવવા માટે પ્રયત્ન કરતી હોય છે, અને જ્યારે એને કોઈ વાત આવે છે એના મેરેજ માટેની જ્યારે કંઈ મેટ્રિમોનિયલ
સાઈટ ઉપર જેની વાત આવતી હોય ને પોતાનો પરિચય મૂકતી હોય છે એકબીજાના પરિચયમાં આવે એટલે આગળ શું એના માટે ભવિષ્ય કેવું છે એ વિચાર કર્યા વિના એની પૂરી તપાસ કર્યા વિના એ સાથે એ વ્યક્તિ સાથે લગ્ન ગ્રંથિથી જોડાતી હોય છે. મા બાપ પણ આપણે જોઈએ છીએ કે એમને બસ એક સ્ટેટસ જોઈએ મારી દીકરી ફોરેન છે મારા દીકરો ફોરેન છે બસ એ ફોરેન ની એક લાલસા અને ફોરેન ની એક એમને જોવા જઈએ તો એક પ્રકારની માનસિકતા પણ હોય છે કે ફોરેન અમારો દીકરો એટલે સારું અમારી દીકરી સાસરે પણ છે એ પણ એનો અસર ફોરેન છે કે આટલા વ્યક્તિઓ ફોરેન છે એના માટે એક અભિમાન હોય છે અહોભાગ્ય સમજતા હોય છે. તો આપણે જોઈએ કે પૂરેપૂરી તપાસ કર્યા વિના જયારે મા બાપ પોતાની દીકરીને ભણાવતા હોય છે ત્યારે અને સાસરે જાય છે ત્યાં સાસરે મીન્સ કે સાસરે ગયા પછી ફોરેન અને પતિ સાથે જતી હોય છે ત્યારે બિલકુલ જુદું વાતાવરણ જોવા મળે છે ત્યાં. અહીંયા જે વાત કરવામાં આવી હોય કે મારે અત્યારે મોટેલ છે કે હું ત્યાં આ પ્રકારનો અભ્યાસ કરું છું કે મારે ત્યાં આટલી આવક છે પોતાનું મકાન છે એ બધી જે વાતો અહીંયા કરેલી હોય છે ત્યાં તદ્દન બિલકુલ વિપરીત અવસ્થા હોય છે. મોટેલ નથી હોતી એ મોટેલમાં વાસણ સાફ કરતો હોય છે બરોબર એટલે એવી આખી તદ્દન વિપરીત અવસ્થામાં જયારે દીકરી ત્યાં જતી હોય છે ત્યારે એના જે ભવિષ્યના સપના હોય છે ચકનાચૂર થઈ જતા હોય છે. એટલે પૂરેપૂરી તપાસ કરીને દીકરો કે દીકરી દીકરી ભણાવવાની હોય કે દીકરો ભણાવવાનો હોય એ પૂરેપૂરી તપાસ કરીને એના ભવિષ્યને સાથે જે પણ બાબત હોય ચિંતિત થઈને મા બાપે એ દીકરી કે દીકરીનું ગોઠવવું જોઈએ. પશ્ચિમની જે આપણે અત્યારે હાલ એની જે રંગ રોગાનું જે બધી આપણે બપકોને બધું જોઈએ છે એનાથી આપણે લલચાઈ જવાની જરૂર નથી. આપણી વાસ્તવિકતા જે છે અને આપણી જમીની વાસ્તવિકતા છે આપણા જે સંસ્કાર છે એ સંસ્કારને ધ્યાનમાં રાખી અને જે દીકરા કે દીકરીને મા બાપ પોતે એને આપે કે બેટા આપણે દીકરી જયારે સાથે જાય છે તો આપણે સારું જોઈએ છે તો કોઈની પણ દીકરી જયારે આપણે લાવીએ છીએ ત્યારે એની સાથે આવું ક્યારે પણ તમે ના કરી શકો. એક માનસિકતા જયારે સમાજમાં હશે ત્યારે આવા દૂષણો નહીં થાય. દીકરી ભણાવવાની વાત દરેક મા બાપને હોય અને એની ઉમંગ પણ હોય છે. એ ઉમંગને જયારે અમુક બાબતો સાથે સરખાવીને એને પૂરેપૂરું નિચોડ સાથે જયારે દીકરો કે દીકરી પસંદ કરવામાં આવશે ત્યારે દીકરીનું ભવિષ્ય સુરક્ષિત હશે એ મા બાપને માટે પણ અત્યારે એક લાલ બત્તી સમાન છે. હજી ગૌતમભાઈ આપની પાસે આવું છું, મેં ઘણા બધા એવા પરિવારો જોયા છે, કહી શકાય ને કે જ્યારે પરિવાર સાથે બેસવાનું થાય ને વાતચીત કરવાનું થાય તો પરિવારની દીકરી કે દીકરો હોય એ તો સ્વપ્ન જોવે પણ એમના મા બાપ પણ સ્વપ્ન જોતા હોય છે. મેં ઘણા મા બાપને એવા જોયા છે કે ભાઈ અમારે તો દીકરાને કે દીકરીને એનઆરઆઈ સાથે જ મેરેજ કરાવવાના છે, અમે એનઆરઆઈની શોધમાં છીએ. આવી એક ઘેલસા જાગી ગઈ છે ગૌતમભાઈને, જેના કારણે મા બાપ તો અહીંયા રહી જાય છે પણ દીકરો કે દીકરી જ્યારે ફોરેનમાં જાય છે અને સાચી વાસ્તવિકતા એમની ઉપર આવે છે ત્યારે ઘણું બધું મોડું થઈ ગયેલું છે. શું કહેશો એમ મા બાપ વિશે? મા બાપની ભૂલોના કારણે આ બધું પરિસ્થિતિ સર્જાતી હોય છે અને ઘણા મા બાપ તો મેં એવા પણ જોયા છે, ઘણા મારા એવા સંપર્કમાં પણ છે કે જે પોતાના દીકરાઓને દસમું કે બારમું ભણ્યા પછી તરત જ ગમે તે રીતે ગોઠવીને કેનેડા ઓસ્ટ્રેલિયા કે અમેરિકા ભણવાના નામે મોકલી દેવાનું માનતા હોય છે. આજે નર્સિંગનો કોઈને કોર્સ કરવો હોય તો અત્યારે આ કે ભાઈ ચલો બહાર જઈને જ આનો કોર્સ કરો, ભારતમાં નહીં મજા આવે ને એવું બધી વાતો ચાલતી હોય. મા બાપ ગમે તે કરી દીકરાઓ બહાર સેટલ કરવામાં માનતા હોય છે અને એમાં વધુ એવું વિચારતા હોય છે કે જો આપણા દીકરાને કે દીકરીને ત્યાં મોકલીએ અને ત્યાંનું કોઈ ગ્રીન કાર્ડ ધારક આપણા દીકરા કે દીકરીના સંપર્કમાં આવી જાય, લગ્ન કરી લે કે કરવા તૈયાર થઈ જાય તો આપણા દીકરા દીકરીનું ભવિષ્ય ઉજળું બની જાય છે. અને આવી બધી માનસિકતાઓને કારણે મા બાપ દીકરાનું દીકરીને ત્યાં પરણાવવાનું સેટલ કરવાનું વિચારતા હોય છે. જી સ્મિતાબેન આપની પાસે આવું છું. ભારતની અંદર પણ ઘણા બધા યુવાનો કે યુવતીઓ હોય છે અને સારી સારી પોઝિશન કે પોસ્ટ ઉપર હોય છે, આ ઘેલસા કેમ જાગતી હશે? આપણે એક તો પહેલાં તો યુરોપિયન જે કન્ટ્રી છે કે જે કહી દેવાય ને કે જે મોટા દેશો છે કે જે દેશોથી આપણે પહેલાં તો અંજાઈ ગયેલા છીએ અને અત્યારે આપણને એવું જ લાગે છે કે ભારતમાં કશું છે જ નહીં, બધું વિશ્વના જે મોટા મોટા દેશો છે ને ત્યાં આગળ જ છે. પણ એક કૌટુંબિક તરીકે એક સંસ્કારી કુટુંબના દીકરા દીકરી તરીકે જ્યારે તમે અહીંયાથી જાઓ છો અને ત્યાં આગળ જઈ અને વાસ્તવિકતા આવી થતી હોય છે ત્યારે સ્મિતાબેન ઘણીવાર એ દીકરા દીકરીઓ માટે એટલી કફોડી પરિસ્થિતિ થઈ ગઈ હોય છે, કેમ કે લોકો એમનો પાસપોર્ટ પણ જમા કરી લેતા હોય છે ને એની ઉપર દબાણ પણ કરતા હોય છે કે એના મા બાપ સાથે વાત પણ કરવામાં ના આવે. શું કહેશો એના વિશે? ખાસ કરીને પશ્ચિમી ગેરશા વિદેશોમાં પોતાના બાળકોને ભણાવવાની માતા પિતાની જે માનસિકતા છે ને એ ઘણી બધી આમાં અસર કરતી જાય છે. આપણા દેશમાં સારું એવું શિક્ષણ આપવામાં આવે છે, ઘણા બધા છોકરા છોકરીઓ જે પરીક્ષાઓની તૈયારી કરીને સારી જોબ પણ મેળવતા હોય છે
એટલે જે અભ્યાસ છે એ મુજબ એમને જોબ મળતી હોય છે, પણ દીકરો અને દીકરી વિદેશમાં ભણવા ગયા છે એ અભિમાન સહિતની જે વાત છે, એક સ્ટેટસની જે વાત છે, એમના માટે એક લાલબત્તી સમાન આપણે કહી શકીએ કે જ્યારે દીકરો કે દીકરી વિદેશમાં ભણવા માટે જાય છે ત્યારે એને કેટલી ત્યાં કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડતો હોય છે, કે ત્યારે જ્યારે ભણવા માટે જાય છે ત્યારે ત્યાંની આખું કલ્ચર અલગ હોય છે અને એ કલ્ચર મુજબ એ સેટ થવા માટે એને ઘણો બધો પ્રયત્ન કરવો પડતો હોય છે, પોતાનું આજીવન ત્યાં વિતાવવાની એક એની ઘેલછા કે એક લાલસા પ્રમાણે એ પોતાનું આખું સેટિંગ કરતો હોય છે. એમાં જોવા જઈએ કે દીકરીઓ જે હોય છે મોટે ભાગે એ બીજા ત્યાંના વ્યક્તિઓ સાથે સંપર્કમાં આવે છે ને ત્યારે ઘણી બધી રીતે મુશ્કેલીમાં મુકાઈ જતી હોય છે, દીકરીઓનું શોષણ થતું હોય છે, એને લાલચ આપવામાં આવે છે. ઘણી દીકરીઓને ત્યાંના કલ્ચર વિશે ખબર નથી હોતી કે ત્યાંના વાતાવરણ કે સ્ટડી માટે ઘણી બધી મજબૂરીઓ પણ થતી હોય છે, અને ઘણી વખત ત્યાં આર્થિક પરિસ્થિતિઓ કે અહીંયા દેવું કરીને ગયા છે, અહીંયાથી મોટી લોન લઈને ત્યાં વિદ્યાર્થીઓ ભણવા માટે ગયા છે, મા બાપની તો પરિસ્થિતિ છે જ નહીં એવી કે ત્યાં લોકોના ત્યાં મોસ્ટના પણ પૈસા આપી શકે, એટલે પોતાના મોસ્ટના પૈસા મેળવવા માટે થઈને દીકરા દીકરીઓ જયારે બીજી જગ્યાએ જોબ કરવા લાગતા હોય છે ત્યારે લોકોના સંપર્કમાં આવે છે અને એવા દબાણમાં આવતા હોય છે કે જેનાથી કારણે એ લોકો ફસાઈ જતા હોય છે, અને જયારે જોબ કરવા માટે જતા હોય ત્યારે પોતાનો પાસપોર્ટ જમા કરતા હોય અથવા જે જગ્યાએ જેના સાથી દ્વારા ગયા હોય એ પણ એનો પાસપોર્ટ જમા કરી લેતું હોય છે. તો એ દીકરા કે દીકરીનો પહેલે તો સૌથી પહેલા કે તમે જયારે ત્યાં જાઓ છો ત્યારે તમારો પાસપોર્ટ તમારી પોતાની પાસે રાખો, કોઈને પણ આપશો નહીં. અને જે બીજી ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે ત્યાં નજીકનો કોઈ એનજીઓ હોય કે પોલીસ સ્ટેશન હોય એના પણ તમે ફોન નંબર તમારી પાસે રાખો, તમારા કોઈ ફેમિલી તમારા ત્યાં હોય અથવા કોઈ નજીકના ઓળખીદાર વ્યક્તિઓ હોય તેના પણ ફોન નંબર રાખો કે જ્યારે તમે કોઈ કપરી પરિસ્થિતિમાં હો ત્યારે તમે એમની મદદ માંગી શકો. અજાણ્યા વ્યક્તિની મદદ મેળવવા માટે જ્યારે તમે જાઓ ત્યારે તમે ફસાઈ જતા હોવ છો, તમે ગેરમાર્ગે દોરવામાં આવતા હોય છે. અને બીજું કે તમે જે પરિસ્થિતિમાં ગયા છો, તમે ભણવા માટે ગયા છો તો ભણવામાં ધ્યાન આપો, મોસ્ટ ઓફ ની બાબત ત્યાં જે તમે જઈને ખુલ્લે આમ રીતે ઘણા ભણવા જતા ભણવામાં ધ્યાન નથી આપતા, પણ ત્યાંના પશ્ચિમી રંગરોગાને રંગાઈ જતા હોય છે, તો એ પણ તમે ધ્યાન રાખો કે ફક્ત ને ફક્ત તમે ભણવા ગયા છો, તમારું ભવિષ્ય બનાવવા ગયા છો, અને જયારે ભવિષ્ય તમે ભણી લેશો ત્યારે તમારું ભવિષ્ય ઉજ્જવળ હશે. અને બીજું કે મા બાપ તરીકેની અહીંયા એમની જે પરિસ્થિતિ હોય છે એ પણ તમે ધ્યાનમાં રાખો. મા બાપ અહીંયા પૂરેપૂરું તમને અહીંયા લોન લઈને એક દેવો કરીને ત્યાં મોકલવામાં આવતા હોય છે, તો એને પણ ધ્યાનમાં રાખીને પણ તમારે આગળ વ્યવહાર કરવો જોઈએ. અને ખાસ કરીને જે દીકરીઓ ભણવા માટે જાય છે એ દીકરીઓની પરિસ્થિતિ ઘણી કપરી હોય છે કે લોકોમાં ફસાઈ જતા દુરુપયોગ એનો થતો હોય છે કે એને એને ઘણી વખત શારીરિક શોષણ પણ થતું હોય છે અને એના ફોટો પડીને એને સતત બ્લેકમેલિંગ કરવામાં આવતા હોય છે, ડ્રગ્સના રવાડે ચડી જતા હોય છે, એવા ઘણા બધા રિસોર્સમાં એ ચડી જતા હોય છે, બાળકોને પોતાનું ભવિષ્ય જે છે એ પાયમાલ કરી દેતા હોય છે. અને મા બાપ પણ આ બાબત માટે સતત એમની સાથે સંપર્કમાં રહે, બેટા શું છે, શું કરો છો, ભણો છો, એવું સતત એમની સાથે કોન્ટેક્ટમાં રહે અને પોતે જે કરવા માટે ગયા છે, ભણવા માટે ગયા છે, તો એના માટે ધ્યાન આપે એવી એક શિખામણ અને એક દબાણ પણ મા બાપનું હોવું જોઈએ. અને ખાસ કરીને કે ત્યાં જાય છે કે લાલચ એવી હોય છે કે હું ફોરેન ભણવા માટે ગયો છું તો મને પણ ફોરેનની કોઈ દીકરી મળી જશે, પીઆર વાળી મળી જશે કે ગ્રીન કાર્ડ વાળી મળી જશે કે દીકરો કે દીકરી મળી જશે, કહી શકાય કે જે દીકરો છે કે દીકરી છે ભણેલા ગણેલા હોય છે, હોશિયાર હોય છે, કદાચ આવી ઘટના બનતી હોય તો ત્યાં આગળ જઈને પોતાની લાઈફને સેટલ કરી શકે છે અથવા તો ત્યાંથી દૂર થઈ શકે છે અને બીજા શહેરમાં જઈને કે બીજી જગ્યાએ જઈને નોકરી કે ધંધો વ્યવસાય કરી શકે છે. પણ આ જ્યારે ગંભીર એટલા ત્યારે બની જાય છે જ્યારે અહીંના યુવાન કે યુવતીઓ ત્યાં આગળ એટલા બધા કલ્ચરથી ટેવાયેલા નથી હોતા, એમનું ભણતર એટલું સારું નથી હોતું, અને મા જો ખાસ કહું તો યુવતીઓ માટે કે જે એમના મા બાપના દબાણથી, ઘણી યુવતીઓ પણ એવી છે કે જેને કદાચ ત્યાં નથી જવું હોતું પણ મા બાપના દબાણથી એને ત્યાં જવું પડે છે, વિદેશી જે યુવાનો છે એની સાથે એને લગ્ન કરવા પડે છે. હવે આ યુવતી એવી હોય છે કે જે યુવતી ત્યાં આગળ જઈ અને બહુ ભણેલી ગણેલી નથી અથવા એને ત્યાંનું નોલેજ નથી, ત્યાં શું કરવું એનું પણ એને જ્ઞાન નથી હોતું, એટલે ઘણીવાર આવી યુવતીઓને દબાઈને પણ ત્યાં આગળ રહેવું પડતું હોય છે. શું કહેશો એના વિશે? આપણા ત્યાંની ઓછું ભણેલી દીકરીને જ્યારે મા બાપના કહેવાથી આવા વિદેશમાં વસતા યુવાન સાથે લગ્ન કરવા પડે છે ત્યારે ત્યાંથી ઉચિત અનુભવતી હોય છે કે હું અહીંયા આવી તો ગઈ છું પણ મને મારું કોઈ પોતાનું લાગતું નથી. બધા જાણે થાય છે પાસા તો ત્યાં સેટ કરવી શરૂઆતમાં તો ઘણી અઘરી પડતી હોય છે, ત્યારે દીકરી પોતે
એકલતા અનુભવતા માનસિક બીમારીનો પણ ભોગ બનતી હોય છે. અને આવી દીકરીઓના વિનંતી છે દરેક મા બાપને કે આપની મરજી વિરુદ્ધ તમે તમારા પોતાના સ્ટેટસ માટે વિદેશમાં મેરેજ કરાવવાનું ટાળો. દીકરીઓ જે તમારા લાડકોડમાં ઉછેરી છે એવી દીકરીઓને તમારા પોતાના મોહ માટે કે પોતાના સ્ટેટસ માટે કે તમારા સગામાં બી કોઈને સેટ કરવા હોય કે ચલો અમારી દીકરી ત્યાં સેટ થઈ ગઈ તો અમારો છોકરો પણ એની સાથે સાથે વિદેશમાં ક્યાંક ગોઠવાઈ જશે કે અમારી દીકરી ત્યાં એનું સાસરી છો તો અમારા છોકરાને લઈ જઈને ગોઠવશે. અને આવી બધી બહાર આવી દરેક મા બાપે ભારત પ્રત્યે પ્રેમ રાખી અને દીકરીઓને સાચવવી પડે અને દીકરીઓના જીવનને સમજવું પડે, એનું જીવન બચાવવું જોઈએ. જી અહીંયા આપણી સાથે કાયદા નિષ્ણાત મિતેશભાઈ જોડાઈ ગયા છે. મિતેશભાઈ સ્વાગત છે આપનું અમારા વિશેષ કાર્યક્રમમાં. આપણે વાત કરી રહ્યા છે કે વિદેશમાં જઈ અને જ્યારે દીકરા કે દીકરીઓ ફસાઈ જતા હોય છે, કાયદાની રૂએ જ્યારે જોવા જઈએ ત્યારે આ લોકો ત્યાં રહીને અહીંયા કશું કરી નથી શકતા અને આવું થતું હોય છે, ત્યારે કાયદાની રૂએ આગળ શું કરી શકાય આમાં? હવે કાયદાના એક અભ્યાસુ તરીકે જો મને પૂછવામાં આવતું હોય જી, તો હું એટલું તો ચોક્કસ પહેલા પ્રેઝમ્પશન કરીને ચાલીશ કે જે વ્યક્તિ વિદેશ પ્રવાસે જઈ રહ્યો છે અને ખાસ કરીને જે વિકસિત દેશમાં જઈ રહ્યો છે, કારણ કે એનો ઉદ્દેશ એવો છે કે પોતાનો અંગત ઇન્ડિવિજ્યુઅલ પણ વિકાસ થાય, એટલે કાયદાની રૂએ એક ચોક્કસ એવું પ્રેઝમ્પશન થશે કરી શકાશે કે આ વ્યક્તિ કેટલીક અંશે શિક્ષિત છે, એના સારા નરસાનો અભ્યાસ એને પોતે કરીને એક, કારણ કે આપણે એક સ્ટેશન થી બીજા સ્ટેશન જતા હોય તો થોડું નોલેજ હોય કે મારે ક્યાંથી ટિકિટ લેવાની, આ ટિકિટ સાચી હશે કે કેમ, જેની પાસે હું પૈસા આપું છું ટિકિટ ખરેખર સાચી ટિકિટ આપનાર છે કે કેમ, એટલે એક એવું પ્રિઝમ્પશન તો એ ચોક્કસ થશે કે જે વ્યક્તિ વિદેશ પ્રવાસે જઈ રહ્યો છે એટલું તો એને એટલું હી ઇઝ નોટ લેમેન, એટલી તો એની પાસે માહિતી છે. તો પછી પહેલી તો માહિતી કે આપણે એટલું તો જાણીએ છીએ કે દરેક સ્ટેટની એટલે દરેક કન્ટ્રીની એમ્બેસી હોય. ઓકે, જો ભારત જેવા વિકાસશીલ રાજ્યમાં આધારનો પુરાવો મળી શકતો હોય કોઈ વ્યક્તિનો તો એ એમ્બેસીમાં સંપર્ક કરીને એ વ્યક્તિ, કારણ કે સ્વાભાવિક છે કે આપણે કોઈની સાથે લગ્ન કરીને જવા જઈ રહ્યા હોય તો એનો આધાર તો માગીએ, તો પહેલી વાત એનો આપણે પાસપોર્ટ માગવો જોઈએ. અને સાવ સામાન્ય વાત કે પાસપોર્ટમાં બધી આઈડેન્ટિફિકેશન વ્યક્તિનું હોય, કારણ કે આપણે એનઆરઆઈ ની વાત કરી રહ્યા છીએ, નોન રેસિડેન્શિયલ ઇન્ડિયન. ઓકે, તો પાસપોર્ટમાં એની અંદર માહિતી હોય કે વેધર ઇઝ મેરિડ ઓર અનમેરિડ. ઓકે, અને ખાસ અને એનો એને જે ઓળખનું પ્રમાણપત્ર હોય, ઓળખનો આધાર પુરાવો હોય, એ એમ્બેસીમાં ચોક્કસ જવું જોઈએ અને એમ્બેસીમાંથી એ આધારના આધાર કર્યું કે આ વ્યક્તિને શું વોટ ઇઝ હિઝ ઇન્ડિવિજ્યુઅલિટી, એ કયા પ્રકારનો વ્યક્તિ છે, વેધર ઇઝ મેરિડ અનમેરિડ, શું એનું એમ્પ્લોયમેન્ટ છે, એ બધી માહિતી મેળવીને જવું જોઈએ. જી, અહીંયા બે વાત કે એક વાત કે હવે આ વાત થઈ આપણી પ્રિકોશનની, પરંતુ એક તબક્કે એ વાત થઈ કે એવા કિસ્સાઓ પણ હાથ ઉપર આવતા હોય છે કે ત્યાં જઈને જોઈએ તો વ્યક્તિ મેરિડ હોય છે, એનું આખું કુટુંબ હોય છે અને શોષણ કરવા માટે જ આ છોકરીને લઈ જવામાં આવતી હોય છે, તો શું કરવું હોય? તો પહેલી મેં વાત કરી એ પ્રિકોશનની વાત કે કયા પ્રકારના પ્રિકોશન લેવા જોઈએ. તો મેં કહ્યું કે એમ્બેસીમાં જ સીધો સંપર્ક કરવો જોઈએ. જો કાયદાના નિષ્ણાત તરીકે મને પૂછવામાં આવતું હોય તો મારે ચોક્કસ વાત કે પહેલા એનો પાસપોર્ટ જોવો જોઈએ, પાસપોર્ટમાં એનું મેરિટિયસ સ્ટેટસ જોવું જોઈએ અને પછી એમ્બેસીમાં જઈને એની આઈડી પ્રૂફ હોય એના આધારે તપાસ કરી શકાય. કારણ એટલા માટે કે જે વ્યક્તિ જઈ રહી છે વિકસિત રાજ્યમાં જઈ રહી છે. ઓકે ને, ભારત કરતા તો એ રાજ્ય વિકસિત છે, એટલા માટે જ એને લોપ થયો જવાનો. તો કેનેડા હોય, ચાહે કેનેડા હોય, યુએસ હોય અથવા બ્રિટન હોય, ત્યાં તો આઈડી પ્રૂફના આધારે બધી માહિતી મળી જાય. જો આજે ભારતમાં માત્ર આધાર કાર્ડ લખવાથી વ્યક્તિનું આખું સ્ટેટસ મળી જતું હોય તો ચોક્કસ કેનેડા જેવા, યુએસ જેવા વિકસિત રાજ્યમાં જો આઈડી કાર્ડ લખો તો બધી માહિતી મળી જાય. પરંતુ વાત શું છે કે એકદમ આપણે મોહિત થઈ જઈએ છીએ, એને જોઈને તરત જ બધી વાત સરેન્ડર ના થઈ જવું જોઈએ, પણ જોવું જ જોઈએ. એટલે પહેલું પ્રિકોશન મેં કહ્યું. ત્યારબાદ જો મેરેજ કરતા હોય તો એનું બેંક પાસપોર્ટ માંગવી જોઈએ, એટલે સુધી કે કોઈ પણ પ્રકારનું શેમફુલ કર્યા સિવાય એના પોતાના નામે, હું તારી સાથે મેરેજ કરું તો આટલી રકમ તું મારી સાથે મારી રકમ મારા માટે ડિપોઝિટ કરાય. તો આ બધી મેં કહ્યું કે પ્રિકોશનની વાત થઈ. હવે રેમેડી કે થયું, છતાંય આટલી પ્રિકોશન લીધું, છતાંય છોકરીને ઉઠાઈ ગયો કોઈ વ્યક્તિ ત્યાં અને ત્યાં જોયું તો સ્થિતિ તદ્દન વિપરીત હતી, તો શું કરવું?
તો જો એ વ્યક્તિ એજ્યુકેટેડ હોય તો ત્યાં એને ચોક્કસ રેમેડી મળવાની, પરંતુ ઘણી વખતે એના પેરેન્ટ્સ એવું છે કે હવે તો છોકરી જતી રહી, ઇન્ડિયામાં હું શું કરું? તો ઇન્ડિયા બાબતે હું કહું કે ચોક્કસ ફરિયાદ, એવું જરૂરી નથી કે ભારતના પોલીસ સ્ટેશનમાં પણ આની ફરિયાદ થાય. એ ફરિયાદી એનો એનો પેરેન્ટ ફરિયાદી બનશે પોલીસ સ્ટેશનમાં, અને એના ઉપર એફઆઈઆર લોજ થઈ શકે. માત્ર એફઆઈઆર લોજ નહીં થઈ જાય, એફઆઈઆર લોજિંગ, એફઆઈઆરના બાદ દરેક, આપણી સરસ ભારતમાં એવી વ્યવસ્થા છે કે દરેક એરપોર્ટ ઉપર એરપોર્ટ ઓથોરિટી ઉપર શોકોસ નોટિસ એની મોકલી દેવામાં આવે. જી. અને બરો, અને જ્યારે પણ એ વ્યક્તિ ઇન્ડિયામાં આવશે ને, તરત એનો એનો પાસપોર્ટ કોડ લખશે કે તરત જ બ્લિંક કરશે એના એના કોડ કોમ્પ્યુટરમાં કે ભાઈ આ વ્યક્તિ ઉપર તો એફઆઈઆર લોજ થઈ જાય, અને ઓન ધ સ્પોટ એ જ એરપોર્ટ ઉપર એને એરેસ્ટ કરી દેવામાં આવશે. એટલે મેં બે વાત કરી, અગર તેની સમય ઓછો છે, મને આજે શોર્ટ નોટિસમાં જ આવ મળવાની છે, પરંતુ ભારતમાં જે એનો એનો પેરેન્ટ બેઠા છે એ પણ એ નજીકના પોલીસ સ્ટેશનમાં એ વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરશે, અને એને એને એના અને ફરિયાદના આધારે પોલીસ ભારતના દરેક, કારણ કે સરસ વ્યવસ્થા થઈ છે હાલ પોલીસ સ્ટેશનમાં, તો દરેક પોલીસ સ્ટેશનમાં એ ફરિયાદ લોક થઈ છે એવું એરપોર્ટ ઓથોરિટી જણાઈ રહેશે. અને જેવો આ એનઆરઆઈ વ્યક્તિ ઇન્ડિયામાં પગ મૂકશે કે તરત જ એ કોડના આધારે એને એરેસ્ટ કરી દેવામાં આવશે, એરેસ્ટ કરીને અને જે તે પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવશે કે તમારી તમારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ જે લોક થઈ છે એ એક્યુઝ અહીંયા આવ્યો છે, અને અમે એને કસ્ટડીમાં રાખ્યો છે અને તમે એનો કબજો મેળવી લો. જી. એટલે આ વાત એની રેમેડી છે. જી. 17મી જુલાઈ એટલે કે ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે છે. અત્યાર સુધી આપણે વાત કરતા હતા મિતેશભાઈ, આપ સામાજિક પણ સારા કાર્યો કરો છો અને સામાજિક રીતે પણ આપ ખૂબ આગળ છો, એટલે એ બીજો એક અત્યારનો જે મારો પ્રશ્ન છે, હવે એક સામાજિક વ્યક્તિ તરીકે મિતેશભાઈ પંડ્યાને છે કે મિતેશભાઈ, એક લોકો અંજાઈ જતા હોય છે, સૌથી પહેલાં તો ફોરેનનું નામ પડે ને એટલે આપણે અહીંના લોકોમાં એક નવી એક આશા જાગતી હોય છે કે ભાઈ ફોરેનર્સ હોય તો કરોડપતિ જ હોય, ફોરેનર્સના જોડે તો ગાડી હોય, બંગલો હોય, બધું જ હોય. બીજી વસ્તુ જ્યારે આપે આ વાત કરીને, હવે ઘણીવાર કેવું થતું હોય છે કે નાના શહેરો, નાના ટાઉનો કે નાના અર્બન એરિયામાંથી જ્યારે દીકરા કે દીકરીઓ આવતા હોય છે ને, ત્યારે એ બહુ સંકુચિત માણસના હોય છે, એમના જોડે આટલું બધું નોલેજ નથી હોતું, અને કે કહી શકાય ને કે એક અંજાપો ને સામેનો વ્યક્તિ પણ ઘણીવાર ફેક ડોક્યુમેન્ટેશન પ્રેઝન્ટ પણ કરી શકે છે. ત્યાં સુધીના કિસ્સા પણ જોવા મળ્યા છે કે ફેક ડોક્યુમેન્ટેશન થયેલું હોય છે. તો એ વિષયમાં લઈ અને મિતેશભાઈ, એક સામાજિક વ્યક્તિ તરીકે તમે શું સલાહ આપશો? ચોક્કસ હોય, એટલે તમારો આજનો આજનો આ જે 17મી જુલાઈનો દિવસ જ એટલા માટે છે કે એવા લોકોને માહિતી આપવા માટે કે શું કાળજી રાખવી. જી. ઓકે. કારણ કે જે વ્યક્તિ ખોટા ડોક્યુમેન્ટથી અંજાઈને જતો રહે એના માટે તો આપણે કંઈ નહીં કરી શકીએ, પરંતુ આવી ખોટા ડોક્યુમેન્ટથી કોઈ વ્યક્તિ અંજાઈ ન જાય એના માટેનો આજનો આપણો આ વેબિનાર છે. જી. અને એવા વ્યક્તિને માહિતી આપવાની કે જરૂર પર જરૂર હોય તો જરૂર જે આવા એજન્ટ હોય છે એની એનો પણ સંપર્ક કરવો કે ભાઈ આ મને મારી સમક્ષ એને પાસપોર્ટ મૂક્યો છે, સાચો છે કે ખોટો છે. કારણ એવું કે મારા એક કિસ્સામાં એવું બન્યું કે પોલીસ સ્ટેશનમાં શરૂઆત કે પેરેન્ટ્સ ઘણા જાગૃત પણ હતા કે ભાઈ તારા પાસપોર્ટમાં તો. જી. આપનો અવાજ આવી રહ્યો છે. એક જ મિનિટ, હું કોલ કટ કરતો. હા જી. કે તારા પાસપોર્ટની અંદર તો તારું સ્ટેટસ મેરિટ્યુઅલ છે. તો એને કીધું કે મારી પત્ની ખરેખર ગુજરી ગઈ છે, અને તેથી એને એટલે સુધી ખોટું કર્યું કે તલાટીનો સંપર્ક કર્યો અને તલાટી પાસે એની એની પત્ની ગુજરી ગઈ છે એવું રજીસ્ટ્રેશન કરાવ્યું, ડેથ સર્ટિફિકેટ. જી. એટલે જે ખોટું કરવા વાળા તો આ તબક્કે જતા હોય છે, એટલે એની જ કાળજી રાખવા માટે આજનો વેબિનાર છે કે કાળજી રાખવી પડશે. ઊંઘતાનો કાયદો ઊંઘતા વ્યક્તિને કદી મદદ નહીં કરી શકે, થોડી તો અવેરનેસ હોવી જ જોઈએ. અને તેથી જે આવા લોકોને શિક્ષિત, આવા લોકોને જાગૃત કરવા માટે આ વેબિનારનું આયોજન કર્યું છે, અને તેથી જ હું કહું છું કે એનો પાસપોર્ટ લેવો જોઈએ, એના જાણકાર એજન્ટ પાસે પાસપોર્ટની ચકાસણી કરાવવી જોઈએ, અને એના આધારે પછી આગળ વધવું જોઈએ. જી. આપણી સાથે બીજા બે પણ ગેસ્ટ છે, સ્મિતાબેન અને ગૌતમભાઈ. સ્મિતાબેન, આપની પાસે આવું છું. જે રીતે મિતેશભાઈ આપણને સારી રીતે માહિતી આપી અને માહિતગાર કર્યા છે કે કાયદાની રૂએ આ રીતે થઈ શકે, પણ સ્મિતાબેન એવું પણ હોય છે કે જ્યારે મા બાપ પણ એટલા બધા ભણેલા ગણેલા નથી હોતા, મા બાપને પણ સ્વપ્ન દેખાડવામાં આવે છે, ઘણીવાર એવું પણ બનતું હોય છે કે જે વિદેશી યુવક કે યુવતીઓ હોય છે ને, આપ ત્રણેયને કહું છું, મિતેશભાઈ, સ્મિતાબેન અને ગૌતમભાઈ, ત્યારે અહીંયા આગળ આવે છે ત્યારે પૈસા પણ એવી રીતે લોકો વાપરતા હોય છે ને કે
ગમે તેવો વ્યક્તિ અંજાઈ જાય, આ જેને ખોટું જ કરવું છે તો કોઈ પણ રીતે ખોટું કરી શકે છે મિતેશભાઈ. પણ સ્મિતાબેન આપને પૂછું છું કે જ્યારે આવું થતું હોય ત્યારે મા બાપે શું ધ્યાન રાખવું જોઈએ? જે ચોક્કસ કાયદાકીય જ્ઞાન હોવું જરૂરી છે. જ્યારે બાળકને વિદેશમાં ભણવા માટે મોકલીએ છીએ કે બાળકને વિદેશમાં ભણાવીએ છીએ ત્યારે ઇન્ટરનેશનલ કાયદાઓની નોલેજ હોવું જરૂરી છે. કે તમે જ્યારે બાળકને ભણાવવા કે ભણવા માટે મૂકતા હોવ ત્યારે ઇન્ટરનેશનલ કાયદાઓ કયા પ્રકારના છે એ એમને સમજવાની જરૂર છે. કે વિદેશમાં જે બનાવ બનતો હોય છે એ ભારતમાં રહીને મા બાપ કેવી રીતના એને ફેસ કરી શકે એ નોલેજ એમને હોવું જોઈએ. એના કારણે એના માટે થઈને અમે કોઈ સારા વકીલની પણ સલાહ લઈ લેવી જોઈએ. અને બીજું કે ઘણી દીકરીઓ જે અહીંયાથી ભણીને ફોરેન જતી હોય છે ત્યારે ત્યાં જ્યાં ત્યારે એમને ખબર પડતી હોય છે કે એમને તો પહેલા મેરેજ થઈ ગયેલા છે, હું એમની પાસે જે આવી છું તે ફક્ત કામવાળી તરીકે જ મને લાવવામાં આવી છે, એવા ઘણા બધા અનુભવો થતા હોય છે. અને ત્યાં ધાક ધમકીથી એને છૂટાછેડા માટે પણ દબાણ કરવામાં આવતું હોય છે. છૂટાછેડા ત્યાં થઈ પણ જતા હોય છે બરાબર, પણ એવું નથી કે ફોરેન જાય એટલે ફોરેનમાં જે છૂટાછેડા થયા એ અહીંયા ઇન્ડિયામાં એ વેલિડ નથી ગણા. તેનું કારણ છે કે અહીંયા ઇન્ડિયામાં મેરેજ કર્યા છે એટલે ઇન્ડિયામાં પણ એની એફઆઈઆર થાય છે. બંને જગ્યાએ ઇન્ડિયામાં ધારો કે ભારતમાં આવીને એ એફઆઈઆર કરે ત્યારે ભારતમાં પરત આવવું જ પડે છે અને અહીંયા ભારતના જ જે કાયદા પ્રમાણે ઇન્ટરનેશનલ કાયદા પ્રમાણે એને ભારતમાંથી છૂટાછેડા ડિવોર્સ લેવાની પદ્ધતિ અને કાર્યવાહી કરવી પડતી હોય છે તો જ એ વેલિડ ગણાય છે. અને તે પતિ પત્ની તરીકે ધ્યાન ભરે ને છૂટાછેડા લઈ લીધા એ ઇન્ડિયામાં તો પતિ પત્ની તરીકે જ છે કેમ કે અહીંયા ઇન્ડિયાના કાયદા પ્રમાણે એમને અહીંયા છૂટાછેડા નથી લીધા. એ નોલેજ દરેક મા બાપને હોવું જોઈએ. અને જે કારણથી વિદેશમાં બાળક ગયું છે તો એ કઈ જગ્યાએ છે ત્યાં કઈ સિટીમાં છે કઈ કોલેજમાં છે મા બાપને ઘણી વખત ખ્યાલ જ નથી હોતો, પૂરેપૂરી એમને વિગત મેળવવી જોઈએ. અને જે વાત કરી ભાઈ એમ્બેસીમાં જવું જોઈએ તો કોઈ પણ દીકરી હોય એને કઈ પણ તકલીફ હોય તો સૌથી પહેલા તેને એમ્બેસીમાં જ પહોંચવાનું હોય છે અને એમ્બેસીમાં પહોંચીને પોતાને જે બનાવ બન્યો છે કે પોતાની આપવી છે ત્યાં રજૂ કરવાની હોય છે. અને એમાં ડરવાની કઈ જરૂર નથી હોતી. એ ધારો કે ઇન્ડિયન એમ્બેસીમાં નથી જતો તે ફોરેનની એ જ દેશની એમ્બેસીમાં પાસે જઈને કહી શકે છે કે મારે હું આ ઇન્ડિયનની વ્યક્તિ છું અને મારે આ પરિસ્થિતિ છે તે જણાવી શકે. એટલે ખાસ કરીને મા બાપને પણ બાળક માટે શું કરવું જોઈએ અહીંયાથી ઇન્ડિયામાં એમને ખ્યાલ હોવો જોઈએ. દેવું કરીને ભણવા માટે મોકલતા મા બાપ જ્યારે બાળક ત્યાં વિદેશમાં ભણવા માટે ગયો હોય અને ત્યાં કોઈ મુશ્કેલીમાં મુકાતો હોય અહીંયા રહીને શું કરવું એ પોઝિશન એમને ખ્યાલ નથી હોતી. એટલા માટે દરેકે ધ્યાન હોવું જોઈએ. આપણે જોઈએ કે ખાસ કરીને જે દીકરા દીકરીઓ ત્યાં જાય છે ભણવા માટે અને જે બેફામ રીતે અહીંયાથી મા બાપના મોકલાવેલા પૈસા વાપરે છે બરાબર, ભણવામાં ધ્યાન નથી આપતા અથવા તો જે હોશિયાર છે સમજદાર છે તો ભણે જ છે પણ જે ત્યાંના કલ્ચરમાં અંજાઈને ત્યાંની રહેણી કરણી અપનાવી લેતા હોય છે, ડ્રગ્સના રવાડે ચડી જતા હોય છે, દારૂના રવાડે ચડી જતા હોય છે બરાબર, બીજું કે મહેફિલો યોજવાની એ લોકોની આદત પડી જતી હોય છે, તો એમને સમજવું પડશે કે એ પોતે શું કરી રહ્યા છે. એનું કારણ કે એ દેવામાંથી જયારે બહાર નીકળશે મા બાપ બહાર નથી નીકળી શકવાના અને જયારે ઇન્ડિયા પાછા આવશે અથવા તો ત્યાં રહીને પણ જયારે જોબ કરશે ત્યારે મા બાપને પણ ભૂલી જવાના છે. કેમ કે જે પરિસ્થિતિથી એ ત્યાં એમને સ્વીકારી લીધી છે ત્યાંની રહેણી કરણી ત્યારે મા બાપને પણ ભૂલી જતા હોય છે. એટલે મા બાપે પણ એને પાછા વાળવા જરૂરી છે. એટલે ખાસ કરીને કે જે મિત્રોની સાથે રહીને ભણવા માટે ગયા હોય અથવા તો એની સાથે કે મારો પેલો ફ્રેન્ડ છે એટલે હું જાઉં છું, મા બાપ સાથે દબાણ કરીને ગયેલા હોય છે. મા બાપને પણ ગણી બાળકોને ત્યાં મોકલવાની ઈચ્છા નથી હોતી પણ બાળકોની સાથે એ બિલકુલ મજબૂર થઈ જતા હોય છે પછી મોકલતા હોય છે. એટલા માટે થઈને દરેક મા બાપે પણ મજબૂર ના થવું જોઈએ, બાળકને એની વાસ્તવિકતા બતાવવી જોઈએ અને પોતે જે ગ્રાસરૂટ લેવલની એમને જે પરિસ્થિતિ છે એની જાણ દરેક બાળકને કરવી જોઈએ. તો બાળકને ખ્યાલ આવશે કે મારા મા બાપની આટલી બધી પરિસ્થિતિ નથી, ખાલી મને દેવું કરીને જ મોકલ્યો છે અને મારે અહીંયા ભણીને મારે મા બાપને કમાઈ આપવાનું છે. એ વાસ્તવિકતાની પણ જાણ કરવી જરૂરી છે. આપણે ખાસ ઇન્ડિયન કલ્ચરમાં જોઈએ છીએ કે મા બાપ અને આપણું જે સંયુક્ત કુટુંબ વિભક્ત કુટુંબની આપણે જે વાત કરતા હોઈએ છીએ અને દરેક મા બાપની સાથે અને કુટુંબની સાથે બાળકનો ઉછેર થતો હોય છે અને ત્યાં એકલું અને સ્વચ્છંદી બની જતો હોય છે, તો એના માટે પણ રોકવાનો પ્રયાસ કરવો જોઈએ મા બાપે. વિરામ પછી સ્વાગત છે આપ સૌનું. દર્શક મિત્ર, આપણે વાત કરી રહ્યા હતા કે આજે જે રીતે ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે છે અને એની અંદર ન્યાય મળવો જ જોઈએ દરેક વ્યક્તિને, અને આપણે પ્રયત્ન પણ કરીએ છીએ, સરકાર શ્રી દ્વારા પણ ઘણા બધા પ્રયત્નો થઈ રહ્યા છે કે ન્યાયની જે પ્રક્રિયા છે સારી રીતે ચાલતી રહે. પણ જે વાત આપણે કરી રહ્યા છીએ કે જે વિદેશમાં જઈને લગ્ન કરવાનું, વિદેશથી અંજાઈ જવાનું અને ત્યાં જઈ અને પછી પસ્તાવાનો જ્યારે વારો આવે છે ત્યારે 100% કહી શકાય કે આ જે વાત છે એ
समाज तो स्वीकारी नहीं सकते। गौतमभाई आपनी पास आऊँ छू, लग्न एक एवं बंधन है कि एक पति पत्नी संबंध कही शकाय कि आप घनी कहता हई छे कि भाई आ तो ईश्वरे करेलू आ जोड़ा निर्माण है। एक लग्न पवित्र संबंध में तमे ज्यारे जोड़ाशो त्यारे आखी जिंदगी एकमेकनी साथे रहेवानुं वायदो करो छो अने आखी जिंदगी एकबीजाने साचवानो वायदो करता हो छे। पण ज्यारे आवी परिस्थिति थाय छे लग्नना थोड़ाक ज समय पछी ज्यारे दीकरो के दीकरी त्यां आगळ जाय छे ने साची वास्तविकता एनी सामे आवे छे त्यारे लग्नना जे पवित्र संबंध ने के लग्नना जे पवित्र बंधन ने लांछन लागतुं होय छे, शुं कहेशो एना विशे? लग्नना संबंध કહેવા પૂરતો જે પવિત્ર રાખ્યો છે, પવિત્ર એના વચનો છે, પવિત્ર એના ફેરા છે, પછી લગ્ન થઈ ગયા પછી પોતાનો સ્વાર્થ પોતાના તરફથી જરૂરિયાતો પૂરી થતી હોય, સાસુ સસરા મદદરૂપ થતા હોય ત્યાં સુધી વાઈફ સારી લાગતી હોય છે, પણ જયારે દીકરો બહુ ઘણો ખર્ચ કરીને ગયો હોય, લોન લઈને ગયો હોય, ત્યાં ભાડાના રેન્ટના મકાન તો હોય, પોતાની જરૂરિયાતો ત્યાં ભણવાની સાથે પૂરી કરવાની હોય ના કરી શકતો હોય, ને આ રીતે પછી જયારે ગમે તે કરીને લગ્ન થઈ જાય ને પછી અહીંથી કોઈ દીકરીને જયારે લગ્ન કરીને લઈ જવાની હોય અને ઓછા ખર્ચમાં બધા પૂરું કરવાનું હોય, ઘરે પણ મોકલવાના હોય ભારતમાં, ત્યારે આપણું સેટલ ના થતું હોય ત્યારે આવી બધી જે લગ્ન કરીને લઈ જવા દીકરીઓ અને પછી એમને પણ મજૂરી લગાવવાનું કરતા હોય છે યુવાનો, એટલે માં બાપે બધું વિચારી જોઈ અને આગળ વધવું જોઈએ, ખોટી લાલસાઓ ના રાખવી જોઈએ, અને જેમ આપણને મિતેશભાઈ અને સ્મિતાબેને બહુ સારી સલાહ આપી કાયદાકીય, એ કાયદાકીય બધી માહિતી દરેક મા બાપે વિદેશમાં દીકરા કે દીકરીને મોકલતી વખતે રાખવી જોઈએ, અને સ્મિતાબેને જેમ કીધું છે એ રીતે બહુ દરેક મા બાપે આ બધી માહિતી રાખીને જ આગળ વધવું જોઈએ. જી મિતેશભાઈ આપની પાસે આવું છું કે જ્યારે કોઈ વ્યક્તિ હોય છે, મા બાપ હોય છે, એનું પહેલું જ સપનું એવું હોય છે કે પહેલાં તો દીકરો દીકરીનો જન્મ થાય એટલે તો એને સારી રીતે શિક્ષણ આપવું, અને શિક્ષણ આપ્યા પછી એનું સૌથી પહેલું જે સ્વપ્નું હોય છે એના લગ્ન કરવાનું હોય છે. દરેક મા બાપનું એક દિવા સ્વપ્ન હોય છે કે મારો દીકરો કે દીકરી કોઈ એવા સારા ઘરની અંદર પરણીને જાય કે જ્યાં મારે આખી જિંદગી એને પાછું વળીને જોવાનું ના થાય અને ખૂબ સારી રીતે સેટલ થઈ જાય. ખૂબ ઘણા બધા મા બાપ એવા પણ હોય છે મિતેશભાઈ કે જે દેવું કરીને પણ પોતાના દીકરા કે દીકરીને ભણાવતા હોય છે. મેં ઘણા બધા એવા ગરીબ પરિવાર જોયા છે મિતેશભાઈ કે જે લોકો પોતાની પ્રોપર્ટી, એમ કહેવાય ને કે જે મરણતોલ પ્રોપર્ટી હોય છે, મૂડી હોય છે, એ પણ વાપરીને દીકરા કે દીકરીને ભણાવતા હોય છે, અને જ્યારે આવું બનતું હોય છે ત્યારે એક સામાજિક વ્યક્તિ તરીકે તમે એનું મૂલ્યાંકન કેવી રીતે કરો છો? આપની વાત આજનો ખાસ તો આજનો વેબિનાર જે છે ઇન્ટરનેશનલ જસ્ટિસ ડે ઉપર આધારિત છે આપનો. જી અને એનો પાયાનો પ્રશ્ન આજે તમે એવો મૂકેલો છે કે જે વિદેશમાં રહેતા લોકો કે જ્યાં વિદેશમાં હાઉસમેડ હોય કે લેબર ઘણું મોંઘું પડતું હોય છે, તેથી આવા લોકો ભારતમાં આવી અને ભારતની આવી લાચાર સ્ત્રી હોય, લાચાર છોકરી હોય, એને પોતાનો ખોટી રીતે પોતાનો હાવ બતાવીને લઈ જતા હોય છે, એ પરિપ્રેક્ષ્યમાં આપણે વાત કરી રહ્યા છીએ. જો મેં આપને પણ કહ્યું કે જો આપણે એક નાની નોકરી કોઈને રાખવા માંગતા હોય અથવા તો નાની નોકરી કરવા જઈ રહ્યા ત્યાં પણ એક બાયોડેટા આપણે જોતા હોઈએ છીએ, સ્વાભાવિક કે ભાઈ શું કરે છે, તો આવા સંજોગોમાં એવા પેરેન્ટ્સ કે જે પોતાનો ઉદ્દેશ હવે ઉદ્દેશ બદલાઈ ગયો છે કે એવું જરૂર નથી કે પોતાનું સંતાન મોટું થાય એટલે તરત જ એને મેરેજ કરાવવા, ધેટ ઇઝ ઓકે કે મેરેજ કરાવવું હોય, છતાં પણ એને જે વ્યક્તિ મેરેજ કરવા ઈચ્છે છે એનો બાયોડેટા જોવો જોઈએ. અને બાયોડેટા હવે સરળતાથી મેં મારા વક્તવ્યમાં પણ કહ્યું કે હવે સરળતાથી કોઈ પણ વ્યક્તિનો બાયોડેટા મળી રહે છે, અને તેથી પોતાની દીકરીનું લગ્ન કરતા પહેલા આવા વ્યક્તિ શું કરે છે, ક્યાંનો છે, એ ડેટા મેળવ્યા પછી પોતાના સંતાનના લગ્ન બાબતે આગળ વધવું જોઈએ. જી ચોક્કસ સ્મિતાબેન આપની પાસે આવું છું. જે રીતે મિતેશભાઈ અને ગૌતમભાઈએ જણાવ્યું કે બધું બાયોડેટા મેળવવો જોઈએ હાથીના, પણ આપ ત્રણેય મહાનુભાવોને કહું છું કે હાવ જ એવો હોય છે, આપ એવા વ્યક્તિ તો બહુ સારા સારા વ્યક્તિઓ મિતેશભાઈ અહીંયા કહીશ કે જે બહુ જ સારી પોઝિશન ઉપર હોય છે ને, જે લાખો લોકોને સલાહ આપતા હોય છે ને, એવા લોકો પણ છેતરાતા હોય છે. એટલે એવું નથી કે ગામડાનો કોઈ, એટલે મારું કહેવું છે જે લોકો લાખો લોકોને સલાહ આપતો એટલું તેને નોલેજ હોય કે હાઉ ટુ ચેક ધ બાયોડેટા ઓફ પર્સન.
મેં આખેતું જેવા ઘણા કિસ્સા અમારી સામે આવતા હોય છે. અમારો મીડિયાનો જે વ્યવસાય છે એના ઘણા બધા કિસ્સા એવા આવતા પણ હોય છે અને એવું કહેતા પણ હોય છે કે એ વખતે અમને શું થઈ ગયું ખબર ના પડી, અમે અંજાઈ ગયા, એ આવ્યો એને પૈસા વાપર્યા, એને પોતાની પ્રોપર્ટીઝ બતાવી, ફોટો જોઈને પણ બહુ સારા સારા વ્યક્તિઓ, અહીંયા કહું છું મિતેશભાઈ, બહુ સારા સારા બુદ્ધિજીવી વ્યક્તિઓ, મારે કોઈના વ્યવસાય ઉપર નથી જવું એટલે હું અહીંયા લિમિટેડમાં બોલું છું. હું વચ્ચે અટકાવું કે કોઈ વ્યક્તિની ઓળખ માટે જો આપણે સાવ રેશન કાર્ડ જોતા હોઈએ તો એનો પાસપોર્ટ તો જોઈએ ને, ના પણ પાસપોર્ટમાં મેરિટલ સ્ટેટસ લખ્યું હોય એના અંદર. મિતેશભાઈ સાવ લિમેન હોય ને તો એને પણ આટલી માહિતી મળી જાય ને એવી મેળવી જોયા. મિતેશભાઈ મેં એવા જોયા છે કે જેને પોતાની દીકરી માટે 100-100 ભારતની અંદર યુવાનો જોયા હોય ને એને રિજેક્ટ કર્યા હોય એવા પણ કિસ્સા મારી જોડે આવેલા છે. અને પછી એનો બાયોડેટા શું, એની એની આખી જન્મ કુંડળી 10 વાર જોઈ લે, એના માતા પિતાથી લઈ એના મોસાળથી લઈને દરેક માહિતી એની જોડે હોય, છતાં એમને રિજેક્ટ કર્યા હોય, ક્યાંક ને ક્યાંક એમને ખુશ હોય. પણ જ્યારે વાત એનઆરઆઈની આવે છે, મારે સ્મિતાબેનને એ પૂછવું છે, સ્મિતાબેન જ્યારે વાત એનઆરઆઈની આવે છે એટલે કે એમ નોન ઇન્ડિયન રેસિડેન્ટ એટલે કે ભારતીય રહેવાવાળા નથી, પછી એ દુનિયાની કોઈ સારી કન્ટ્રીમાં રહેતા હોય ત્યારે અંજાઈ જઈએ છીએ. પણ એવી દીકરીઓ પણ છે કે જેને ઘરમાંથી ઘણીવાર પગ પણ નથી મૂક્યો હતો, કદાચ એને શાકભાજી લેવા જવું ને સ્મિતાબેન તોય પોતાના ભાઈ બહેનને લઈને સાથે જતી હોય. આવી દીકરીઓ જ્યારે લાખો કિલોમીટર દૂર જઈને એની સાથે જ્યારે આવું બનતું હોય છે ને ત્યારે આ દીકરી ક્યાંક ને ક્યાંક મનોબળ એનું ખોઈ બેસે છે અને ઘણીવાર આવી દીકરીઓ ઘણા એવા પગલાં પણ લઈ લેતી હોય છે કે જે આપણે વિચાર્યું પણ ના હોય. શું કહેશો સ્મિતાબેન એના ઉપર? જી આપણે જોઈએ કે એક વિદેશની જે લાલસા અત્યાર સુધી આપણે જે ચર્ચા કરી એમાં એ જ વસ્તુ છે કે વિદેશને લાલસા વધારે હોય છે લોકોને કે મારી દીકરી કે દીકરો ભણે અથવા ફોરેનમાં ભણે ફોરેનના સંબંધીઓ હોય, એક લાલસા એવી હોય છે અને સમાજમાં બતાવી દેવાનું હોય છે કે અમારા દીકરા દીકરીઓ આ રીતના સારી રીતે ફોરેનમાં વેલ સેટ છે. ખાસ કરીને આપણે જોઈએ કે વેલ સેટ જે શબ્દ છે ને ઘણો બધો એક લલચામણો છે અને ભયજનક પણ છે કે એમાં સાચી રીતે વેલ સેટ છે એ આપણને નથી ખબર. ત્યાં જયારે વિદેશમાં દીકરો ભણવા જતો હોય તો ત્યાં જોબ કરતો હોય છે વેલસેટ નો, અહીંયા ઇન્ડિયામાં વેલસેટ અને ફોરેન નો વેલસેટ નો શબ્દ આખો અલગ જ છે. એનું કારણ છે કે ફોરેનમાં જે ભણતા ભણવાની સાથે કમાતો હોય દીકરો અને પોતાની મોડેલ બતાવતો હોય કે પોતાનો ધંધો બતાવતો હોય એવી જગ્યાએ અહીંયા ફોરેનમાં એનું અસ્તિત્વ ક્યાંય હોતું નથી હોતું. અને જે ઇન્ડિયામાં એનું જયારે દીકરા દીકરીનું માંગવું આવે, સગવું આવે, સગાઈ કરવાની વાત આવતી હોય છે ત્યારે ઘણી બધી ભપકારદાર રીતે રજૂઆત કરવામાં આવતી હોય છે, ચમકદાર એની બાયોડેટાનો બનાવવામાં આવતો હોય છે કે મારો દીકરો આમ છે, પેલો વ્યક્તિ આમ છે. અને સામે વચ્ચે જે મીડિયેટર વ્યક્તિ હોય છે ને એની પર પૂરેપૂરો ભરોસો મા બાપ મૂકી દેતા હોય છે કે મારી દીકરી માટે આ વાત આવી છે, આ ભાઈ લાવ્યા છે અને એ ખરેખર સારી જ હશે. એક મીડિયેટર વ્યક્તિના એક વિશ્વાસને કારણે વ્યક્તિ જ્યારે વિશ્વાસ મૂકીને પોતાની દીકરીને ભણાવે છે ત્યારે પૂરેપૂરો ક્યારેય કોઈ તપાસ નથી કરતો વ્યક્તિ, એક વ્યક્તિના નામે વિશ્વાસ હોય છે એટલે પૂરેપૂરી તપાસ કરવી જરૂરી છે. ખાસ તો કે ત્યાં દીકરો ખરેખર ક્યાં ભણી રહ્યો છે, ખરેખર ક્યાં જોબ કરી રહ્યો છે, એને કેટલા ટાઈમનો વિઝા છે એને પાસે, ટ્રાવેલિંગ વિઝા એટલે કે વિઝિટર વિઝા છે એની પાસે, કે પછી કેવી રીતના એની પાસે વિઝા છે. એને કારણ છે કે જ્યારે બાળક પોતાનું મા બાપ ઉપર ભરોસો મૂકીને ત્યાં જતું હોય છે, દીકરી કે દીકરો, અને જ્યારે ખાસ કરીને દીકરી જ કે દીકરી જ્યારે એકલી જ્યારે ફોરેનમાં જાય છે એના પતિ જોડે ત્યારે એની પાસે પૂરી માહિતી નથી હોતી, તેણે પૂરેપૂરી માહિતી એની દરેક માહિતગાર કરવી જ પડે. અને બીજું કે ખાસ કરીને કે અહીંના પોલીસ સ્ટેશનમાં જ્યારે દીકરા દીકરીના પાસપોર્ટ આપણે બનાવવા જતા હોઈએ છીએ ત્યારે પૂરેપૂરી વિગત આપણે આપતા હોઈએ છીએ, તો એ જ પ્રમાણે આપણી દીકરી કઈ જગ્યાએ જઈ રહી છે ને અને બીજું કે કોની સાથે મેરેજ કરે છે પૂરેપૂરી એક ડિટેલ આપણે નજીકના પોલીસ સ્ટેશનમાં આપવી. એનું કારણ છે કે ગમે ત્યારે ભવિષ્યમાં કઈ વ્યક્તિ સાથે પરણી છે અને ત્યાંની શું પરિસ્થિતિ છે અને પાસપોર્ટ સહિતના નંબર સાથેની જ્યારે આપણે ડિટેલ આપણે દીકરા દીકરીની કોઈ પણ જગ્યાએ આપતા હોઈએ છીએ તેને પૂરેપૂરી જ્યારે મદદની જરૂર હોય ને ત્યારે તરત મદદ એને મળી રહેશે. એટલે આપણે જોઈએ કે ભપકારી સાથે સાથે એક આપણે અંજાઈ જવાની જરૂર નથી, આપણે એની સાથે
પૂરે પૂરું સાવચેત રહીને સજાગ રહીને પણ આપણે દીકરીને ભણાવવી જોઈએ. આપણે ઇન્ડિયામાં ઘણી વખત જોઈએ છે કે મા બાપ જે છે દીકરીને શાકભાજી લેવા માટે તમે કોઈ એમ શાકભાજી માટે એટલા નથી મોકલતા હોય, ત્યારે દીકરીને છેક વિદેશ મોકલી દેવાની છે, કોના આશ્રય મોકલીએ છીએ, કોના આધારે મોકલીએ છીએ, એ પણ આપણે વિચાર કરવો જોઈએ. દીકરીને પૂરેપૂરું ગાઈડન્સ આપવું જોઈએ, પૂરેપૂરી પાવરફુલ બનાવવી જોઈએ, પૂરેપૂરું નોલેજ આપવું જોઈએ. જ્યારે મુસીબતમાં ફસાય ત્યારે દીકરીએ ક્યાં જવું, કેવી રીતના કોઈની મદદ લેવી, એ દરેક બાબત અહીંયાથી સમજાવીને મોકલવી જરૂરી છે. જી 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 ગૌતમભાઈ, એક નાનો સંદેશ કેટીવી ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી અમારા દર્શક મિત્રો માટે. સંદેશ બસ એટલો જ છે કે આ રીતે વિદેશી યુવક કે યુવતી ઉપર અંજાઈ ના જવું. કેમ કે આજે ઘણા લગ્ન સમારંભોમાં અમે જઈએ છીએ, જોઈએ છીએ કે કોઈ જ્યારે એના આવી વિદેશમાં 5 વર્ષ 7 વર્ષ 10 વર્ષ રહીને કોઈના લગ્નમાં આવ્યા હોય તો એમની એટલી બધી સરભરા કરવામાં આવે, એમના એવા પરિસર બતાવવામાં આવે. મારા માસીના દીકરા અમેરિકામાં રહે છે, મારા ભાઈના દીકરા ઓસ્ટ્રેલિયા રહે છે, અને સામે વાળા પણ એમનાથી એટલા પ્રભાવિત થઈ જાય કે એમનાથી દૂર ના જાય, એમની જોડે વાતો માંડું, એમનો પૂછપૂછ કરે ત્યાં કેમનું છે, ત્યાં શું છે, ત્યાં કેવી રીતે જીવાય ત્યાં. એટલે આ બધું જે અંજાઈ જાય છે ને એ બધું બંધ કરી અને ભારતમાં ઘણી બધી રોજગારીની તકો છે. ભારત દેશ ખૂબ પ્રગતિશીલ આપણો દેસ છે, અને દરેકને બસ આ સલાહ આપું છું કે આપણો દેશ જ પહેલા અને આપણા દેશમાં સુખી રહી શકીશું આપણે. જી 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 મિતેશભાઈ, એક નાનો સંદેશ આપના તરફથી. ચોક્કસ, સૌ પ્રથમ તો આજના ઇન્ટરનેશનલ જ્યુડિશિયલ ડે છે, એમાં આજનો પ્રવર્તમાન જે આજનો પ્રશ્ન છે એ કેટીવીએ ઉઠાવી લીધો, એ બદલ ખૂબ ખૂબ હૃદયના અભિનંદન. આ પ્રશ્ન ઘણો ઘણો સ્પર્શતો, દરેક વ્યક્તિને સ્પર્શતો, સંવેદનશીલ આ પ્રશ્ન છે, અને તેથી પહેલા તો કેટીવીને આ બાબતે ખૂબ ખૂબ અભિનંદન. અને બીજી વાત ટૂંકમાં કહું કે વિદેશી લોકો એટલે એનઆરઆઈ લોકો આપણી બહેનોને રહી જતા હોય છે, એના માટે બે જ વાત સૌથી અગત્યની મેં કહ્યું કે પહેલું તો પ્રિકોશન લેવું જોઈએ, અને પ્રિકોશનમાં પણ જો નિષ્ફળ જઈએ તો એની રેમેડી શું છે, એ રેમેડી બાબતે પણ આપનું ધ્યાન દોર્યું કે એવું નથી કે આપણી છોકરી ત્યાં ફોરેન હોય એટલે હવે ઇન્ડિયાની અંદર કોઈ લિટિગેશન ના કરી શકે. તદ્દન નજીકના પોલીસ સ્ટેશનમાં આ બાબતને તમે ફરિયાદ આપો, અને ફરિયાદની એટલી ઇફેક્ટ થશે કે નાઉ ધ ઇન્ડિયા ઇઝ સાઇનિંગ. તમારી ફરિયાદના આધારે દરેકનું, આઈ એમ નો ડાઉટ આઈ એમ રિપીટિંગ, પરંતુ ફરિયાદના આધારે દરેક એરપોર્ટ ઓથોરિટી પર જાણ થઈ જવા, એક જ કી પોલીસ સ્ટેશન દબાવે એટલે દરેક એરપોર્ટમાં એની જાણ થઈ જશે. એટલું જ નહીં પરંતુ ઇન્ટરનેશનલ લોની બાબતમાં પણ આપણે હવે ઇન્ડિયા સબર બની છે. નો ડાઉટ ઇન્ટરનેશનલ લોનું બંધનકારત્વ નથી, પરંતુ દરેક દેશ સાથે કયા પ્રકારની ભારતની ઇન્ડિયાની ટ્રીટી છે ને એ પ્રકારે ઇન્ટરનેશનલ લોની ઇફેક્ટ આવતી હોય છે. અને હાલ આપણે જોઈ રહ્યા છે કે ઇન્ટરનેશનલ લોની બાબતમાં ઇન્ડિયા ઇઝ નાઉ સાઇનિંગ. દરેક જે વિકસિત રાષ્ટ્રો છે એની સાથે આપણે સારા સંબંધોથી જોડાયેલા છે, અને આપણી જે એફઆઈઆર, કારણ કે હું મારું અનુભવના આધારે કહું છું કે આવી એફઆઈઆર જે લોન્ચ થાય ને એના આધારે ફોરેન ઇન્ટરનેશનલ લોમાં પણ એની માહિતી મોકલવામાં આવે, અને ત્યાંથી આવા કિસ્સામાં આપણી છોકરી સન્માન રીતે પરત આવી છે એવા કિસ્સાઓ પણ મારા ધ્યાન ઉપર આવે. એટલે મારી વાત ટૂંકાવી દઉં કે સૌ પ્રથમ પ્રિકોશન લેવી જોઈએ, અને પ્રિકોશન લીધા છતાંય છોકરી આપણી નીકળી ગઈ હોય તો એ માટે પણ આપણા ભારતના કાયદા મુજબ અને ઇન્ટરનેશનલ કાયદા મુજબ આપણી પાસે રેમેડી ઉપલબ્ધ છે. જી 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 મિતેશભાઈ, સ્મિતાબેન અને ગૌતમભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કેટીવી ન્યૂઝ ગુજરાતી સાથે જોડાવા અને આપનો કિંમતી સમય અમને આપીને અમારા દર્શક મિત્રોને આ માહિતી આપવા માટે. દર્શક મિત્રો, આપણે જોયું એ પ્રમાણે કે જે રીતે લોકોએ આપણને સલાહ આપી છે અને આપણે જોઈ શકીએ છીએ કે ઘણીવાર એવું બનતું પણ હોય છે કે જેના કારણે દીકરો કે દીકરી ત્યાં જઈને પસ્તાતા હોય છે, અને એમને ઘણીવાર ત્યાં આગળ લોહીના આંસુ પણ રોવાનો વારો આવતો હોય છે. તો કેટીવી ન્યૂઝ ગુજરાતીના માધ્યમથી આજ અમે એક પોઝિટિવ મેસેજ આપને આપવા માંગીએ છીએ કે આપનો દીકરો કે દીકરી જો વિદેશી કોઈ યુવક કે યુવતીના સાથે ભણવાની વાત કરતો હોય તો એના ડેટા ચોક્કસ તપાસજો, અને પછી આગળ જે પગલું લેવું હોય ત્યારે ભરજો. ત્યારે કાલે મળીશું એક નવા વિષય સાથે, એક નવા મુદ્દા સાથે. ત્યાં સુધી જોતા રહો કેટીવી ન્યૂઝ ગુજરાતી, સમસ્યા તમારી, ખબર અમારી. નમસ્કાર.